હે હાય, આ સિરીઝ જે છે તે કન્ટિન્યુ છે, તમારે ચિંતા કરવાની જરાય જરૂર નથી. હું અહીંયા જ છું અને આપણે જોડાઈ ચૂક્યા છીએ વેબસંકુલ ઓફિશિયલ સાથે. This is Sandeep and you are watching Gujl episode number 23, જેની અંતર્ગત આપણે જોવાના છીએ પાર્ટ્સ ઓફ સ્પીચનો પાર્ટ નંબર 12. આજના સેશનમાં ખાસ શું રહેશે, પહેલાં ગયાકાલ એટલે કે લાસ્ટ સેશનના ક્વેશ્ચનની હું ચર્ચા કરી દઉં છું. જુનિયર ક્લર્કની એક્ઝામિનેશન હતી, પેપર સોલ્યુશન્સ, અધર થિંગ્સના લીધે આપણો લેક્ચર જે છે તે આવી શક્યો ન હતો, પરંતુ આ સિરીઝને આપણે ફરી કન્ટિન્યુ કરી રહ્યા છીએ. લેટ્સ સ્ટાર્ટ. સિરીઝની શરૂઆત કરીએ. પહેલાં લાસ્ટ સેશનની અંદર મેં એટલે કે આના લાસ્ટ એપિસોડમાં તમને જે પ્રશ્ન પૂછ્યો હતો તેનો જવાબની પણ ચર્ચા કરી દઈએ છીએ. ત્યાં આન્સર જે છે તે 4 આવશે. લેટ્સ સી આજનો ટોપિક શું છે. પાર્ટ્સ ઓફ સ્પીચ આપણે ભણી રહ્યા છે અને આ પાર્ટ્સ ઓફ સ્પીચ અંતર્ગત આપણે જુદા જુદા પાર્ટ્સ ઓફ સ્પીચને ભણી ચૂક્યા છે. આજે ચર્ચા થવાની છે ઇન્ટીજેક્શનની. યસ, વોટ ઇઝ ધ મીનિંગ ઓફ ઇન્ટીજેક્શન? સર, ઇન્ટીજેક્શન કેમ કહી રહ્યા છો? આર ઇઝ ધ સાયલન્ટ વન. આર જે છે તે આની અંદર સાયલન્ટ હોય છે. આર નથી બોલતા આપણે ને પ્રોનાઉન નથી થતો. આર ઇઝ ધ સાયલન્ટ એટલે ઇન્ટીજેક્શન કહેવામાં આવશે. ભાવ દર્શાવતો શબ્દ. સ્પર્ધાત્મક પરીક્ષામાં આની ડેફિનેશનમાંથી એટલે કે આની વ્યાખ્યામાંથી પ્રશ્ન પૂછાય છે. ડેફિનેશનનો અર્થ થાય છે વ્યાખ્યા. આની વ્યાખ્યામાંથી પ્રશ્ન પૂછાય છે. અ વર્ડ, શબ્દ ઓર ફ્રેઝ ધેટ એક્સપ્રેસીસ સડન ફિલિંગ ઓર ઇમોશન. તમારે આટલી વસ્તુ ધ્યાન રાખવાની છે. સડનનો અર્થ થાય છે એકાએક, એટલે કે આ એકાએક ફિલિંગ ઇમોશન દર્શાવે છે. આ શબ્દોને ગ્રામેટિકલી કોઈ લેવા દેવા હોતા નથી, એટલે કે ગ્રામરથી આ થોડા સ્વતંત્ર રહે છે. આ સડનલી બોલવામાં આવતા શબ્દ છે, આની પાછળ એક્સક્લેમેશન માર્ક જે છે, ઉદ્ગાર ચિહ્ન ગુજરાતીમાં જેને કહેવાય છે, તેનો ઉપયોગ થતો જોવા મળે છે. લેટ્સ સી એની ડેફિનેશન સાની ચર્ચા કરે છે. એની ડેફિનેશન શું કહે છે? અ શોર્ટ સાઉન્ડ, નાનકડું સાઉન્ડ. બ્રાવો, અલાસ, યીપી, હુર્રે, ઓહ, આઉચ, બીહોલ્ડ. આ બધા શબ્દ જે છે તે ઇન્ટીજેક્શન કહેવાતા હોય છે. ઇન્ટીજેક્શન્સના ક્વેશ્ચન પરીક્ષામાં બની શકે છે, તો કે અમુક વખત એના ક્વેશ્ચન્સ પૂછાતા હોય છે. કોઈ એડોરેબલનેસ દર્શાવવા માટે, કોઈ ક્યુટનેસ દર્શાવવા માટે આપણે AWWનો યુઝ કરતા હોઈએ છીએ. આવા શબ્દ બોલચાલની ભાષામાં વધારે વપરાતા હોય છે. ઓપ્સ, તમારાથી કોઈ વસ્તુ થઈ ગઈ છે, ભૂલ થઈ ગઈ છે, ક્ષતિ થઈ ગઈ છે. ક્રિકેટની અંદર જેવો દડો આવે છે ને હું કેચ છોડી દઉં છું, ઓપ્સ કહેવાશે. શા માટે? તો કે કેચ તમે છોડી દીધો, ભૂલ થઈ ગઈ છે, ક્ષતિ થઈ ગઈ છે એટલે. તો આજે એકાએક સડન જે ફિલિંગ નીકળે છે આને આપણે ઇન્ટીજેક્શન કહેતા હોઈએ છીએ. ચલો આપણે આગળ વધીશું અને જોઈશું અ શોર્ટ સાઉન્ડ વર્ડ ઓર ફ્રેઝ સ્પોકન સડનલી. અહીંયા પણ સડનલી શબ્દ છે. યુ કેન સી હિયર, અહીંયા પણ સડનલી શબ્દ છે. એટલે દરેકે દરેક ઓક્સફોર્ડ ડિક્શનરી પ્રમાણે એની જે ડેફિનેશન છે તે હોય કે એની સામાન્ય જે ડેફિનેશન થાય છે તે હોય, આ બધાની દ્રષ્ટિએ જોવા જાઓ તો એમાં તમને એક શબ્દ કોમન જોવા મળશે અને દેટ ઇઝ સડન. કેમ? તો કે આ એકાએક છે. આ તમે નક્કી કરી નથી થતા, પ્રી ડિસાઇડેડ નથી. આ ટેમ્પલેટ જેવું નથી કે તમે નક્કી કરીને ગયા છો કે ત્યાં જઈને મારે આવું કહેવાનું છે. ફોર એક્ઝામ્પલ, તમે જાઓ છો કોઈ જગ્યાએ, તમે કોઈ ખૂબસૂરત વસ્તુ, નજારો વગેરે જોઈ લો છો, વાહ, તમે નક્કી કરીને થોડી ગયા છો ઘરેથી કે ત્યાં જઈને વાવ કહેવાનું રહેશે. ના, નથી નક્કી કરીને ગયા. મૂવી જોવા ગયા છો, ઓહો, ઓ માય ગોડ. આ બધા શબ્દ જે આપણે બોલીએ છીએ રોજિંદા જીવનમાં, ગુજરાતી વર્ઝન જોવાનું કરીએ તો અરર, શું વાત કરો છો, આ બધા જે શબ્દ આપણે બોલીએ છીએ ને, યસ, તો એ બધા જે છે તે ઇન્ટીજેક્શન રહેશે. લેટ્સ સી અનધર વન. ઇન્ટીજેક્શન્સ જે અગત્યના છે, મહત્વના છે, સમજાવવા જેવા છે, મેં લીધેલા છે. અહીંયા યુ કેન સી હિયર અલાસ, એલાસ, અલાસ, અલાસ, આવા ઉચ્ચારણ થતા હોય છે. ઇન્ડિયન અમેરિકન એસેન્ટ, બ્રિટિશ એસેન્ટની અંતર્ગત આ દુઃખ, પીડા, વેદના, સોરો, ગ્રીફ દર્શાવે છે. હુર્રે, ખુશીની લાગણી, ઉજવણી વગેરે કરતા હોઈએ ત્યારે યુઝ કરીએ છીએ. ઓ સરપ્રાઇઝ દર્શાવે છે. આ સરપ્રાઇઝ નેગેટિવ પણ હોઈ શકે છે. સાથે સાથે આઉચ જે છે તે શારીરિક ઈજા દર્શાવે છે. ઓક એ જે છે તે માનસિક ઈજા દર્શાવે છે. ફ્યુ, જ્યારે આપણે થાકી ગયા હોઈએ છીએ, કોઈ કામ ફિનિશ કર્યું હોઈએ છે, બાલ બચે નહીં કહેતા આપણે, માંડ બચી ગયો. આમ કશાકમાંથી તમે બચી ગયા હો, તમે જતા હો આમ અને એટલામાં ટ્રેન આવી ગઈ હોય અને તમે ફટાક લે કે કૂદકો મારી દીધો. યસ, એ છે આ એ છે. વાવ, કોઈ વસ્તુ સારી જોઈ લીધી છે ત્યારે આપણે જે બોલતા હોઈએ છીએ અશેમ. આ પાર્લામેન્ટની અંદર યુઝ થતો શબ્દ છે. શેમ અથવા તો અશેમ, શરમ. કોઈ પાર્લામેન્ટની અંદર એવો કોઈ રૂલ વગેરે પસાર થાય છે ત્યારે ધૃણા વગેરે વ્યક્ત કરવા માટે, અણગમો વ્યક્ત કરવા માટે આપણે કહેતા હોઈએ છીએ શેમ, આવું કહેતા હોઈએ છીએ. યસ, આના યુઝીસ તમને ખબર હોવા જોઈએ. લેટ્સ સી અનધર વન. ઓ નો, તમે જે છે કોઈ ગેમ વગેરે રમી રહ્યા છો અને
થોડાકથી હારી જાઓ છો. ઓ નો, તમે ક્રિકેટના ડિલિવરી નાખી છે, દડો નાખ્યો છે ને એવામાં તમે દડો જતો રહ્યો પાછળથી, સ્ટમ્પને બિલકુલ અડીને ગયો, પરંતુ એની જે બેલ્સ હોય છે બેલ્સ ના પડી. ઓ નો, યસ, બ્રાવો, શાબાશી આપો છો તમે. આ બ્રાવો એટલે ડીજે બ્રાવોની વાત નથી થતી. યેપી, જ્યારે કોઈ જગ્યાએ પિકનિકનો પ્લાન વગેરે બની જાય છે, લો ઓન બી હોલ્ડ, તમે જેવું ઈચ્છો એ જોયું, થયું ને આવું, યુક્તિ શું છે ત્યારે પણ આનો ઉપયોગ થતો હોય છે. એમ્બસ, સાવધાન રહો, ત્યારે આપણે આનો ઉપયોગ કરતા હોઈએ છીએ. ચટ ધ્રુણા કે કન્ટેમ્પ્ટ દર્શાવવા માટે, ઇંગ્લિશમાં કન્ટેમ્પ્ટ, ગુજરાતીમાં ધ્રુણા દર્શાવવા માટે વપરાતું હોય છે. અને છેલ્લે છે બર, ઠંડી, શિવરિંગ, બર, ઠંડી, આઉટસાઇડ, બહુ બહાર ઠંડી હોય ત્યારે આપણે BRR નો યુઝ કરીએ છીએ. સો ધીઝ આર સમ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઇન્ટરજેક્શન્સ આપણે જોઈ લીધા છે. લેટ્સ સી અનધર વન. ગઈકાલનો ક્વેશ્ચન, લાસ્ટ સેશનના ક્વેશ્ચનમાં આન્સર જે છે તે 4 રહેશે. અને આજનો ક્વેશ્ચન, ટુડેઝ ક્વેશ્ચન, કેમ તો કે આપણે આદત છે આપણી, પ્રશ્ન જે છે તમને આપતા હોઈએ છીએ. આજે એમ પ્રશ્ન હું લખીને કહેતો હોઉં છું, આજે પ્રશ્ન જે છે ટાઈપ થઈને આપેલો છે. ટુડેઝ ક્વેશ્ચન, યોર ફાધર ડઝન્ટ સ્મોક. ક્વેશ્ચન ટેગનો પ્રશ્ન છે, આન્સર તમારે આપવાનો છે. અહીંયા આન્સર શું આવશે તમારે જણાવવાનું છે. કમેન્ટ સેક્શનની અંદર સર ઓપ્શન તો આપો, દર વખતે ઓપ્શન થોડી અપાશે, તમારે ઓપ્શન આપવાના, તમારે જે છે અહીંયા આન્સર આપવાનો રહેશે. અમુક પ્રશ્નમાં હું ઓપ્શન આપીશ, અમુક પ્રશ્નમાં હું ઓપ્શન નહીં આપું. આ સાથે આજનો આ સેશન પૂરો થાય છે. થેન્ક યુ સો મચ. હું સંદીપ રજા લઉં છું, પરંતુ એ પહેલા વેટ, આઈ હેવ અ ગુડ ન્યૂઝ ફોર યુ. મારે એક સમાચાર આપવા છે. હમણાં જ એક પરીક્ષા લેવાઈ ગઈ ને એ પરીક્ષા બાદ હવે એક પરીક્ષા જે છે હવે આંગણે આવીને ઊભી છે. અને તે અંતર્ગત આપણે ઘણા બધા ટોપિક્સ એવા છે કે જે કદાચ હજી વિદ્યાર્થીઓને નથી ફાવતા, તો એ પણ આ સિરીઝની અંતર્ગત હું સમાવવાની કોશિશ કરીશ. તમને વિડીયો ગમ્યો હોય તો આને ખાસ લાઇક કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ બટન જે છે તે દબાઈ દેજો. બેલ આઇકન આપેલું હોય દબાઈ દેજો, જેથી તમને રેગ્યુલર વિડીયોની નોટિફિકેશન્સ મળતી રહે કે યસ સંદીપ સરનો ગુજલીશનો સેશન એ આવી ચૂક્યો છે. અને સાથે સાથે તમને આ સેશન કેવો લાગે છે તેના ફીડબેક્સ ખાસ કમેન્ટ સેક્શનમાં જણાવવાના રહેશે. જેમ તમે કમેન્ટ સેક્શનમાં જણાવ્યું હતું કે સર ક્યારે આવશો, ચાલુ રાખજો, ડિસકન્ટિન્યુ ના કરતા. અને યસ વિદ્યાર્થી મિત્રો, ગુજલીશ એક જે તમે પ્રેમ પ્રતિસાદ દર્શાવ્યો છે, તો આ જ્ઞાનનો અવિરત પ્રવાહ, અંગ્રેજી ભાષાનો અવિરત પ્રવાહ આમાં સતત ચાલુ રહેશે. ક્યાં ચાલુ રહેશે? ઓનલી ઓન WebSankul ઓફિશિયલ. ધીસ ઇઝ સંદીપ સાઇનિંગ ઓફ. ટાટા, બાય બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત.